પ્રકરણ 8 ભૂમિતિના પ્રાથમિક ખ્યાલ ભાગ 2 આ પ્રકરણના મુખ્ય મુદ્દાઓ છે સમતલનો પરિચય સમતલ સમતલને લાગતી પૂર્વધારણાઓ એને લાગતી કેટલીક વ્યાખ્યાઓ સમતલીય અસમતલીય બિંદુઓ અને રેખાઓ સમતલનું વિભાજન અર્ધતલ સમતલોના છેદ ખૂણો ખૂણાની ઓળખ ખૂણાના અંદરના ભાગ ખૂણાના પ્રકાર ખૂણાની જોડના પ્રકાર માપને આધારે પ્રકાર કેટલાક અગત્યના પરિણામો ખૂણાને લાગતા પ્રમેય રેખાનો છેદ બે રેખાઓનો છેદ સમાંતર રેખાઓના પ્રમેયો વગેરે અગત્યના મુદ્દાઓનો આપણે આ પ્રકરણમાં અભ્યાસ કરીશું. શરૂઆત કરીએ સમતલના પરિચયથી. મુદ્દો 1 પ્રાથમિક ખ્યાલ સમતલનો પરિચય. જેમ અગાઉ પ્રકરણ 7માં આપણે ભૂમિતિના પ્રાથમિક ખ્યાલ વિભાગ 1માં શીખી ગયા કે રેખા એ અસંખ્ય બિંદુઓનો ગણ છે, એટલે બિંદુઓનો ગણ રેખા છે જે અનંત વિસ્તરેલી છે. રેખા રેખાખંડ કિરણ રેખાખંડ અને કિરણ એ બંને રેખાનો ઉપગણ છે, જેના સંદર્ભમાં અભ્યાસ માટે આપણે સમતલને સાર્વત્રિક ગણ તરીકે વિચાર્યું. હવે આપણે સમતલનો પરિચય મેળવીએ. રેખાની જેમ સમતલ પણ અવ્યાખ્યાયિત પદ છે. દુનિયામાં રેખાનું કોઈ ઉદાહરણ ન આપી શકાય એ જ રીતના સમતલનું પણ ભૌતિક અસ્તિત્વ નથી. તે બિંદુઓનો વિશિષ્ટ ગણ છે અને તે બિંદુઓનો અનંત ગણ છે. સમજવા માટે આપણે સમતલને જે આકૃતિમાં લંબચોરસ અને સમાંતર બાજુ ચોસકોણ જેવું દર્શાવ્યું છે, સમતલ એક્સ સમતલ વાય, એને માટે આપણે સમજી શકીએ. જેમ કે મેજ પરની સપાટી, એક સપાટ સપાટીનો વિચાર કરીએ તો જે સમતલ દર્શાવે છે. મેજ પરની સપાટી, બ્લેકબોર્ડની સપાટી, ઓરડાની દિવાલ, ઓરડાનું ભોંયતળિયું, નોટબુકનું પાનું વગેરે સમતલના મર્યાદિત ભાગો છે. આ બધી આકૃતિઓ આપણે સમતલ સમજવા માટે દર્શાવીએ છીએ, જે આપણે જેને માટે લંબચોરસ અથવા સમાંતર ચતુષ્કોણનો ઉપયોગ કરીએ, પણ જે મર્યાદિત ભાગ છે. સમતલ અનંત વિસ્તરેલું છે. આપણે એવું કલ્પી શકીએ કે સપાટી અનંત સુધી વિસ્તરેલી હોય તો એ સમતલ કહેવાય. આમ સમતલને સંકેતમાં કેપિટલ એક્સ, કેપિટલ વાય, કેપિટલ ઝેડ અથવા પી ક્યુ આર એવા કોઈપણ અંગ્રેજી મૂળાક્ષર દ્વારા દર્શાવાય છે, અથવા ગ્રીક મૂળાક્ષર આલ્ફા બીટા ગેમા પાઈ થીટા લેમડા વગેરેનો ઉપયોગ આપણે કરી શકીએ. જેમ રેખાને સીધાપણું હોય છે, રેખાનો ગુણધર્મ અગાઉ જોયો આપણે, સ્ટ્રેટનેસ એટલે સીધાપણું, એવા બિંદુઓનો ગણ છે કે જે એક સીધા હોય તો આપણે રેખા દર્શાવે છે. એ જ રીતના સમતલ એ સપાટપણું, એનો મૂળભૂત ગુણધર્મ સપાટપણું એટલે કે ફ્લેટનેસ છે. આપણે જેમ ટેબલની સપાટીનો વિચાર કર્યો, આપણો ભોંયતળિયાની સપાટીનો વિચાર કર્યો, દિવાલોની વિચાર કર્યો, એ બધા સપાટ સપાટીઓ દર્શાવે છે. એ રીતના સમતલનો મૂળભૂત ગુણધર્મ એ સપાટપણું છે. સમતલ બધી જ દિશામાં અનંત વિસ્તરેલું છે. આપણે દર્શાવવા માટે આજે બતાવ્યો છે એ મર્યાદિત ભાગ છે, પણ રેખાની જેમ સમતલ પણ અનંત વિસ્તરેલું છે, એને કોઈ સીમા નથી.